શહેરમાં નાગરિકો દ્વારા લોકડાઉનને સમર્થન આપવામાં આવી રહ્યું છે, તેમજ લોકો સ્વયંભૂ ઘરોમાં રહી જાગૃત નાગરિકની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે હાલ લોકડાઉન દરમિયાન હોટલ ઇમ્પિરિયલ પેલેસ ખાતે નિયમિતપણે હોટલના વિવિધ વિભાગનું પૂરું મેન્ટેનન્સ અને સ્વચ્છતાની તકેદારીઓ રાખવામાં આવી રહી છે, તેમજ કર્મચારીઓ દ્વારા પણ સાવચેતીના પગલાંને ધ્યાને લઈ કામ કરવામાં આવે છે. તેમજ લોકડાઉનને સમર્થન આપીને હોટલ મેનેજર અને કર્મચારીઓ દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. શહેરમાં હાલ લોકો દ્વારા જાગૃત નાગરિકની ફરજ નિભાવી લોકડાઉનને સમર્થન આપવામાં આવી રહ્યું છે. ત્યારે લોકડાઉન વચ્ચે રાજકોટની પ્રખ્યાત હોટલ ધ ઇમ્પિરિયલ પેલેસની ખાસ મુલાકાત અપ્તકના માધ્યમથી લોકોને ઘર બેઠા આપવામાં આવી રહી છે, જેમાં હાલ લોકડાઉન દરમિયાન હોટલનું મેન્ટેનન્સ હોટલના મેનેજરથી માંડી કર્મચારીઓનું રોટેશન, તેમની કામગીરી અને દિનચર્યા, તેમજ હોટલની સફાઈ અને સ્વચ્છતાનું નિયમન ધ્યાન રાખી સમય પસાર કરાઈ રહ્યો છે. લોકડાઉનમાં હોટલનું આંતરિક કામ દરરોજ કરવામાં આવતું હોય છે, જેમાં હોટલમાં કર્મચારીઓ દ્વારા ગાર્ડન સફાઈ, રસોડાની સફાઈ, તેમજ બેન્ક્વેટ હોલ ગેસ્ટરૂમની સફાઈ, તેમજ રિસેપ્શન વિભાગની કામગીરી અને સફાઈ સમયસર થતી હોય છે. લોકડાઉન દરમિયાન હોટલના માલિકથી માંડી તમામ કર્મચારીઓ અનેકવિધ પ્રવૃત્તિઓ કરી સમય પસાર કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, મિત્રો ફરીવાર આપણે મળી ચૂક્યા છીએ. અત્યારે ખાસ તો જે હોટલનો સેગમેન્ટ આપણો ચાલી રહ્યો છે, હોટલની જો વાત કરવામાં આવે તો ખાસ રાજકોટની શાન કહેવાતી ધ ઇમ્પિરિયલ પેલેસ, આ હોટલ એવી છે કે અહીંયા દરેક સેલિબ્રિટી આવી ચૂકી છે. ખાસ ક્રિકેટ સેલેબ્સ જેટલા બી છે અહીંયા આવી ચૂક્યા છે, અને ખાસ તો આજે આપણે આ હોટલ સે આવી પહોંચી છે અપ્તકની ટીમ. અને અમે અહીં આપને એ બતાવ્યું કે જે કાંઈ પણ રોજ દરરોજનું જે રોટેશન છે, વર્ક છે, જે સ્ટાફ ક્લિનિંગ હોય કે પછી હોલ ક્લિનિંગ હોય, કિચન ક્લિનિંગ હોય, કેવી રીતના ચાલતું હોય છે લોકડાઉનની અંદર. અત્યારે આપ ખાસ એ પણ જોઈ શકો છો કે જ્યારે લોકડાઉન છે, જ્યારે સમગ્ર દેશમાં અત્યારે લોકડાઉનની હિસાબે બધે અવરજવર બંધ છે, ત્યારે હોટલ્સની અંદર કેવી રીતના કામકાજ કરવામાં આવતું હોય છે, કેવી એની અંદરની પ્રાયોરિટી બધી હોય છે. અને અત્યારે મારી સાથે રાહુલભાઈ રાવ અહીંના મેનેજર છે, અને એ આપણને વિગતવાર જણાવશે કે શું શું દિનચર્ય કાર્ય હોય છે ઇમ્પિરિયલ પેલેસમાં. તો ખાસ અત્યારે રાહુલભાઈ સાથે આપણે જોડાશું. અત્યારે રાહુલભાઈ અત્યારે મારી સાથે છે, તો આપ જી ઓકે રાહુલભાઈ, ખાસ તો અત્યારે શું આપનો લોકડાઉનને લઈને આપ પહેલાં તો શું કહેશો, અને ખાસ આપનો દિનચર્ય કેવો હોય છે લોકડાઉનમાં? લોકડાઉનમાં અમે શું કર્યું છે, અમારો ટોટલ સ્ટાફ છે એ સ્ટાફને અમે જે છે રોટેશનમાં ડ્યુટી એરેન્જ કરી છે, એટલે કે અહીંયા આગળ બહુ વધારે પડતો સ્ટાફ રહે નહીં. પ્લસ બીજું એવું છે કે અહીંયા આગળ જેટલા બી સ્ટાફ છે અમે મોટામાં મોટું જે ધ્યાન કેન્દ્રિત કર્યું છે એ અમે મેન્ટેનન્સમાં કર્યું છે. અમારા જેટલું બી આખી પ્રોપર્ટીની અંદર જે બી ડિપાર્ટમેન્ટ છે, જેમ કે કિચન છે, સ્વિમિંગ પુલ છે, બેન્ક્વેટ્સ છે, એ દરેકમાં દરેકમાં અમે અત્યારે ક્લિનિંગમાં ખાસ ધ્યાન આપીએ છીએ એની અંદર. અને અમારા સ્ટાફને જે રોટેશન પ્રમાણે બોલાયા છે તે પ્રમાણે અમે બોલાવી અને એમાં ક્લિનિકમાં અમે 100% ધ્યાન આપીએ છીએ એમાં. જી રાહુલભાઈ, જો હું વાત કરું તો જ્યારે ઓલ્ટરનેટ ડે હતા, જ્યારે રેગ્યુલર દિવસો હતા, ત્યારે કેવું વર્ક હતું અને હાલ લોકડાઉનમાં શું વર્ક ચાલે છે? જ્યારે રેગ્યુલર ડેઝ હતા એ દિવસે તો અમારે બહુ બિઝી રહેતા હતા, એટલે એ પ્રમાણે દરેક ડિપાર્ટમેન્ટ વાઇઝ દરેક ડિપાર્ટમેન્ટ એમને કામ કરતા હતા. અત્યારે અમારા માટે એક કારણ કે ફર્સ્ટ ટાઈમ આવું થયેલું છે, આજ સુધી આપણે લોકડાઉન જોયું નથી કોઈએ, અને આ ફર્સ્ટ ટાઈમ આવું છે તો અમારા માટે બી એક નવો અનુભવ હતો કે આ કેવી રીતે કરવું. તો અમે સ્ટાફને છે ને એક રોટેશન પર રાખીને અને અમે કઈ રીતે અમારા કયા ડિપાર્ટમેન્ટના કેટલા લોકોને ક્લિનિંગ કરાવવું અને કેવી રીતે કરાવવું એ અમે આખું એક પ્રોગ્રામ બનાવીને અમે દરેક સ્ટાફને આપી દીધેલ છે. ઇવન જેટલા સ્ટાફ છે એ બધાનું જે સવાર સાંજનું ફૂડ, બ્રેકફાસ્ટ એ બધું બી અમે અમારી રીતે રેગ્યુલર મુજબ એરેન્જ કરેલું છે. જી જરૂરથી. અત્યારે કયો આપણા હોટલ્સનો કયો પાર્ટ શરૂ છે અને કયા પાર્ટ્સ બંધ છે અને કયા પાર્ટ શરૂ છે એનું ક્લિનિંગ કેવું છે? અત્યારે અમારું જેમ ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ મુજબ પાર્સલ સેવા છે અમારી ચાલુ છે, જે આપને રાજકોટની અંદર અમે પૂરતી પ્રોવાઈડ કરીએ છીએ ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ મુજબ. અને જો આપણા જો બીજા કોઈ એવા પાર્ટ્સની વાત કરીએ હોટલ્સના, બીજા કોઈ એવા વિભાગ જે અત્યારે ક્લિનિંગ્સ માટે જે રેગ્યુલર હોય એ ક્યાં ક્યાં છે? એમાં તો આપણે જે રૂમ્સ છે, પછી બેન્ક્વેટ્સ છે, પૂલ સાઇડ છે, પછી અમારા જે લોબી એરિયા છે એ બધું અમે ક્લિનિકમાં અત્યારે પૂરતું ધ્યાન આપીએ છીએ હાઈએસ્ટ, અને એને સેનેટાઇઝ કરવું એ બધું કરવું એ અમારા સ્ટાફ જોડે અમે કરાવડાવીએ છીએ.
જો સરકારની ગાઈડલાઇન્સની વાત કરવામાં આવે તો હાલ કઈ આઈટમ્સ આપને અહીંયા કહેવાય કે પાર્સલ સુવિધા મળી રહેશે, જે કહેવાય કે અત્યારે ટ્રાન્સપોર્ટેશન શરૂ થયું છે, તો કઈ રીતનું આપ પાર્સલ સુવિધા કરો છો? પાર્સલ સેવામાં એમને અમારી હોટલમાં બનતી તમામ વસ્તુઓ જે મેનુ મુજબ છે એ અમે પ્રોવાઈડ કરીએ છીએ લોકોને. સપોઝ મોર્નિંગના બ્રેકફાસ્ટ ઇન મોર્નિંગના બ્રેકફાસ્ટ અમે નથી કરતા, બાકી બપોરના લંચ અને ડિનર અમે કરી દઈએ છીએ. તો જી જરૂરથી ને અત્યારે મારે એ ખાસ જાણવું છે કે હાલ આપનો વર્ક ડે પ્લાન કેવી રીતનો હોય છે, આપ ખુદ એઝ અ રાહુલભાઈ કઈ રીતના વર્ક કરો છો અહીંયા? અમારે અહીંયા શું છે કે એઝ અ મેનેજર અમારી જવાબદારી અહીંયા આ ટાઈમમાં થોડી વધારે હોય છે, એટલે અમારે લોકોનો ટાઈમિંગ નહીં તો પણ અમારે પૂરા ફૂલ ડે આપણે અહીંયા રહેવું પડતું હોય છે. પ્લસ અમારે અમારા સ્ટાફને અવેર કરવાના પડતા હોય છે કે તમે જે અત્યારે કોરોના છે તો એના લીધે તમારે ડિસ્ટન્સ રાખો, માસ્ક પહેરો કે સેનેટાઈઝ કરો હાથ, એ બધું અમારે રહીને અમે જોડે ઊભા રહીને આ બધું કરાવડાઈએ છીએ અહીંયા આગળ. ખાસ તો અત્યારે આપ જે કોઈ ઓલ્ટરનેટ ડેઝમાં જે આપણે હોટલનું કામકાજ હતું અને અત્યારે જે હોટલનું કામકાજ છે એને લઈને શું જણાવશો? હોટલના કામકાજમાં અત્યારે તો જે અમારું કામ છે પહેલાં કરતાં મારી દૃષ્ટિએ તો વધી ગયું છે, કારણ કે અમારે ક્લિનિંગમાં અત્યારે હાઈએસ્ટ ધ્યાન એમાં આપવું પડતું હોય છે. પ્લસ બીજી વસ્તુ એ છે કે સ્ટાફને ખાસ અવેર કરવા પડશે, ડેલી ટુ ડેલી અમારે બ્રીફિંગ કરવું પડતું હોય છે કે તમે કદાચ બહારથી આવો તો તમે અહીંયા પહેલાં સેનેટાઈઝ પોતાના હાથ કરો, માસ્ક પહેરીને આવો, ક્લિનિનેસ રાખો, આ બધું અમારે ડેલી ટુ ડેલી બ્રીફિંગ કરવું પડતું હોય છે સ્ટાફને. જો અત્યારે એવો સમય છે, કદાચ લોકડાઉન છે, લોકડાઉન ખુલ્યા બાદ આપની કઈ રીતની આવનારા દિવસોમાં હોટલ પ્રોવાઈડમાં હશે? હવે આ તો શું છે, આપણા બધા માટે એક નવો અનુભવ છે લોકડાઉન એ તો, અને હવે જ્યારે ઓપન થશે ત્યારે રાજકોટની પબ્લિક તો તમે જાણો છો ખાવા પીવાની શોખીન છે, અને એ રીતે અમારે યુઝ ટુ રહેવું પડશે અહીંયા કે ભાઈ એક જ સાથે કોઈ ઘસારો કે એવું કશું આવે છે કે શું, એના માટે અમારે અમારી રીતે બરાબર વેલ મેન્ટેન અને કેરફુલ રહેવું પડશે એમાં. ખાસ તો અત્યારે અમારા દર્શક મિત્રોને આપના જેટલા પણ ગ્રાહકો છે એને શું કહેશો લોકડાઉનને લઈને? લોકડાઉનને રહીને મારે તો એટલું કહેવાનું છે કે આ એક બીમારી છે જેને આપણે બધાએ ભેગા થઈને લડવાનું છે. દરેક જણને મારી એક જ સલાહ છે કે આ પોતપોતાના ઘરમાં જ રહો, બિનજરૂરી તમે બહાર નીકળો નહીં. આ તો આ કરીશું તો જ આપણે આગળ આવીશું, તો આ બધી વસ્તુમાં શું છે કોરોના ઓર ને ઓર આપણે થશું, અને આપણે તો આટલા એજ્યુકેટેડ છે, રાજકોટને તો આપણા 7 સિટીમાં ગણાય છે, તો આપણી પબ્લિક તો એટલી બધી એજ્યુકેટેડ છે એની અંદર કે તમે બીજા બધા સ્ટેટ જેવું નથી અહીંયા આગળ, અહીંયા બધા વેલ એજ્યુકેટેડ છે. દરેક લોકોએ અવેરનેસ રાખી પોતાના ઘરમાં જ રહી અને જે બી વસ્તુ છે બિન જરૂરી બહાર નીકળવું ના જોઈએ મારી દ્રષ્ટિએ. ખાસ તો અત્યારે આ થોડોક ટાઈમ જે છે એ પસાર થઈ જાય બાદ 24 આવર્સ કહેવાય કે ઇમ્પિરિયલ આપની માટે ખુલી છે, એને શું કહેશો? હા, સવાલ જ નથી, ઇમ્પિરિયલ પહેલાં બી આપ લોકોની સેવામાં હતી પહેલેથી અને અત્યારે બી, અને હવે લોકડાઉન થયા પછી બી જ્યારે ઓપન થશે તો બી અમે સેવામાં હાજર છે અને અમે અમારા તરફથી જેટલી બી સપોર્ટ થશે એટલો અમે કરીશું અહીંયા કોઈ બી વસ્તુમાં. તો જેવું કે રાહુલભાઈ આપણને જણાવ્યું કે ખૂબ સારી રીતના અત્યારે અહીંયા મેન્ટેનન્સ કરવામાં આવે છે, હોટલની અંદર પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે, અત્યારે જે કહેવાય કે એક એક ઈચ એન્ડ એવરી પાર્ટ જે અહીંયા ચાલુ છે એ બધાનું ક્લિનિંગ બહુ સારી રીતના થાય છે. ઓલ્ટરનેટિવ ડેઝની જેમ જ અહીં પણ આજ પણ તમે જોઈ શકો છો કે બધું જે ક્લિનિંગ સારી રીતના કરવામાં આવે, કિચન્સ હોય કે પછી હોલ હોય. અત્યારે જે સ્ટાફ છે તે સ્ટાફને પણ ખૂબ સારી એવી સલામતી અને સાવચેતીની તકેદારીથી રાખીને કામકાજ કરવાની અહીં સલાહ આપવામાં આવી રહી છે. કેમેરામેન દર્શન વાડોલિયા સાથે પ્રતિપાલ સિજાલા, જોતા રહો અબ તક ચેનલ.